हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं साउथ इंडियन नास्तो संभार वड़ा। तो चलो रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो संभार वड़ा बनाववा माटे मैं ही 4 થી 5 જેટલા मीडियम साइजना बटेटा है ने આવી રીતે બાફીને एकदम ठंडा કરી લીધા છે। ठंडा करवा खूब ज जरूरी है। हवे वघार करीशुं। तो सौप्रथम આપણે એક કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ જેવું ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ કકડે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું, ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલી અડદની દાળ, અડધી ટીસ્પૂન જેટલી ચણાની દાળ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને મેં અહીં 2 થી 3 લીલી મરચી જે તીખી આવે છે એને આવી રીતે કટ કરી દીધી છે એ ઉમેરી દેશું। ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલો સંભાર મસાલો અને હવે એક મોટી સાઇઝની ડુંગળી છે એને આવી રીતે એકદમ ઝીણી સમારી લીધી છે એને ઉમેરી દેશું। જો નાની ડુંગળી હોય તો 2 લેવી। હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કર્યા બાદ એને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે 5 થી 6 મિનિટ માટે કૂક કરી લેશું, જેનાથી ડુંગળી છે સોફ્ટ થઈ જાય અને જે ડુંગળીની કાચી વાસ આવે છે જતી રહે। હવે આપણે ડુંગળી છે પાકી જાય એટલે તેલ છૂટું પડવા લાગશે। તો તેલ છૂટું પડી જાય એટલે હવે આપણે ઉમેરવાનો છે એમાં બટેટા। આપણે અહીં બટેટા છે એને બાફીને એટલા માટે ઠંડા કર્યા છે કારણ કે બટેટા જ્યારે ઠંડા થઈ જાય તો એનું મોઇસ્ચર છે ઓછું થઈ જતું હોય છે અને આપણે જે સંભાર વડા બનાવવાના છે એમાં બટેટા છે થોડા કઠણ હોવા જોઈએ। તો આવી રીતે મેં હાથેથી જ ભાંગીને બધા જ બટેટા ઉમેરી દીધા છે। હવે આપણે આમાં મસાલા કરીશું। તો મસાલામાં જસ્ટ સ્વાદ પ્રમાણે મીઠું અને ત્યારબાદ ધાણા જીરું પાવડર। મેં અહીં 1 મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેર્યો છે। હવે આ બધી વસ્તુને સારી રીતે પહેલાં તો મિક્સ કરી લેશું। મિક્સ થઈ જાય એટલે મેશરની મદદથી આપણે બધા જ બટેટાને સારી રીતે ભાંગી લેવાના છે અને મિક્સ કરી લેવાના છે, જેનાથી આનું એકદમ સારું ટેક્સચર આવશે અને વડા ખૂબ જ સરસ બનશે। તો તમે જોઈ શકો છો મેં બધા જ બટેટા છે ભાંગીને તૈયાર કરી લીધા છે અને હવે એક વખત એને મિક્સ કરી દેશું। ત્યારબાદ ગેસ બંધ કરીને આપણે એને નીચે ઉતારી લેવાનું છે। નીચે ઉતાર્યા બાદ હવે આપણે આમાં ઉમેરવાનું છે અડધા લીંબુનો રસ અને થોડા કોથમીરના પાન અને આ બધી વસ્તુને મિક્સ કરી દેશું। તો આપણું આ વડા માટેનું મિશ્રણ છે તૈયાર થઈ ગયું છે, જેને આપણે 5 થી 10 મિનિટ માટે ઠંડુ કરવાનું છે। એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એમાંથી વડા બનાવીશું। તો બટેટાનું મિશ્રણ છે ઠંડુ થઈ ગયું છે। હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના બોલ બનાવી લેશું, જે રીતે આપણે બટેટા વડામાં બનાવીએ છીએ। અને અત્યારે હું 1 પ્લેટ સંભાર વડા બનાવી રહી છું, તો એમાંથી હું 7 થી 8 જેટલા મીડિયમ સાઇઝના બોલ બનાવી લઈશ। હવે મારી પાસે બોલ બનીને તૈયાર થઈ ગયા છે, તો આપણે આગળનું સ્ટેપ જોઈ લઈએ। તો આગળના સ્ટેપમાં અહીં આપણે ઇડલીનું ખીરું લેવાનું છે। આ ઇડલીનું ખીરું મેં ઘરે જ બનાવ્યું છે, જેની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। એકદમ સરળ માપ સાથે તમે ઘરે ઇડલીનું ખીરું છે બનાવી જ શકો છો। હવે આપણે આ ખીરામાં ખાલી એક મીઠું જ એડ કરવાનું છે, તો મેં મીઠું પહેલેથી એડ કરી દીધું છે। હવે આપણે જે બટેટાના બોલ્સ વાળીને તૈયાર કર્યા હતા એને આપણે આમાં ડીપ કરી દઈશું અને ત્યારબાદ એને તળી લેવાના છે। તો તળવા માટે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ પહેલેથી ગરમ કરી લીધું છે, જેમાં આપણે થોડું ખીરું નાખીને જોઈએ તો ધીમે રહીને ઉપર આવે છે, એનો મતલબ કે તેલ પરફેક્ટ ગરમ છે। હાઈ ગેસની ફ્લેમ પર તેલ ગરમ ન કરવું। હવે આપણે આને કાઢી લઈશું અને ત્યારબાદ જે આપણે ખીરામાં ડીપ કરીને રાખ્યા છે બટેટાના બોલ્સ એને આપણે આમાં એડ કરી દઈશું। અત્યારે મેં જેટલું તેલ લીધું છે એમાં 4 બોલ્સ સમાશે, તો આપણે એને રાખી અને હવે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર એને લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવા તળી લેવાના છે। સ્ટાર્ટિંગમાં ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી અને ત્યારબાદ થોડા સેટ થઈ જાય એટલે લો કરી દેવી। તો આવી રીતે મીડિયમ અને લો ફ્લેમ કરતા જઈ અને આપણા સંભાર વડા છે એને તળી લેવાના છે। થોડા સેટ થઈ જાય એટલે ઝારાની મદદથી હળવેથી એને આવી રીતે ફેરવી લેવાના। એકદમ લો ગેસની ફ્લેમ પર કરશો તો ખીરું છે છૂટું પડવા લાગશે, તો એ વસ્તુ ખાસ ધ્યાન રાખવી। જરૂર પડે તો હાઈ ગેસની ફ્લેમ છે તમે કરી શકો છો, વધારે પ્રમાણમાં તમે તળતા હોય તો। અત્યારે 4 જ છે એટલા માટે મેં મીડિયમ ગેસની ફ્લેમ રાખી છે। હવે તમે જોઈ શકો છો એમ કે લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવા તળાઈને તૈયાર થઈ ગયા છે। આ જ રીતે હું બધા જ બોલ્સ છે તળીને તૈયાર કરી લઈશ, જેને આપણે સાઉથ ઇન્ડિયન સંભાર અને ચટણી સાથે સર્વ કરીશું, જેની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે ચેક કરી શકો છો। આ સંભાર વડા બહારથી ક્રિસ્પી અને અંદરથી તીખા અને ચટપટા લાગે છે અને આ સંભાર વડાને સર્વ કરવાની પણ એક રીત છે, જેમ કે પ્લેટમાં તમે સંભાર વડા આવી રીતે તોડી અને ત્યારબાદ ઉપરથી સંભાર અને ચટણી છે એ રાખીને એને સર્વ કરી શકો છો। તો આશા રાખું એકદમ સરળતાથી બની જતા આ સંભાર વડાની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।